નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં ને? નીલ માધવ શાળા પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4માં વિષય ગુજરાતીમાં આઈ બુક પેજ નંબર 16 પ્રશ્ન નંબર 16 ભણીશું. તો દરેક બાળમિત્રોનું ધ્યાન અહીંયા પેજ નંબર 16 પ્રશ્ન નંબર 16 એમાં લખ્યું છે, નીચેના ચિત્રનો અભ્યાસ કરી આપેલ પ્રશ્નના ઉત્તર લખો. નીચેના પ્રશ્નનો અભ્યાસ કરી આપેલ પ્રશ્નના ઉત્તર લખો. ચલો બાળમિત્રો, આ ચિત્ર આપ્યું છે, આ તમે ધ્યાનથી જુઓ. ચિત્ર શેનું છે? વૃક્ષારોપણનું છે. છોકરી છે એ વૃક્ષ રોપી રહી છે. ચિત્રમાં કેટલા વૃક્ષ બતાવે છે? 5 વૃક્ષ બતાવે છે. એટલે આ ઉપરથી આપણે કહી શકીએ છીએ કે ચિત્ર વૃક્ષારોપણનું છે. છોકરો છે એ છોડને પાણી પીવડાવે છે. તો અહીંયા આપણને કેટલાક પ્રશ્ન પૂછ્યા, એના ઉત્તર તમારે લખવાના છે. ચિત્ર શાનું છે? તો લખો, ચિત્ર વૃક્ષારોપણનું છે. છોડ કોણ રોપે છે? છોકરી છોડ રોપે છે. છોકરો શું કરે છે? છોકરો છોડને પાણી પીવડાવે છે. તમને કેટલા વૃક્ષો દેખાય છે? અમને ચિત્રમાં 5 વૃક્ષો દેખાય છે. અમને ચિત્રમાં 5 વૃક્ષો દેખાય છે. ચિત્ર દ્વારા આપણને શીખ મળે છે. ચિત્ર દ્વારા આપણને શીખ મળે છે કે આપણે વૃક્ષોનું જતન કરવું જોઈએ અને વધુ વૃક્ષો વાવવા જોઈએ. આપણે વૃક્ષોનું જતન કરવું જોઈએ અને વધુ વૃક્ષો વાવવા જોઈએ. ચિત્રમાં ફૂલો દેખાય છે કે નહીં? ચિત્રમાં ફૂલો દેખાય છે કે નહીં? તો હા, ચિત્રમાં ફૂલો દેખાય છે. હા, ચિત્રોમાં ફૂલો દેખાય છે. છોકરો છોકરી શું કરે છે? 7મું, છોકરી શું કરે છે? છોકરી છોડ રોપે છે. છોકરી શું કરે છે? છોકરી છોડ રોપે છે. 8મું, આ ચિત્રને યોગ્ય શીર્ષક આપો. વધુ વૃક્ષો વાવો. ચિત્ર પરથી 7-8 વાક્યો લખો. આ ચિત્ર પરથી તમે 7-8 વાક્યો આ માપા એ પ્રમાણે પણ તમે લખી શકો અને તમારી રીતે પણ તમે લખી શકો છો બાળમિત્રો. 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવાય છે. 5મી જૂન, જૂન મહિનાની 5મી તારીખ છે એ આખા વિશ્વમાં પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વનસ્પતિ વૃક્ષ પર્યાવરણનું ભિન્ન અંગ છે. વનસ્પતિ વૃક્ષ પર્યાવરણનું અભિન્ન અંગ છે. વૃક્ષોના જગત પર અનેક ઉપકારો છે. 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વનસ્પતિ વૃક્ષનું પર્યાવરણનું અભિન્ન અંગ છે. વૃક્ષોના જગત પર અનેક ઉપકારો છે. વૃક્ષો હવાને શુદ્ધ રાખે છે, વાતાવરણને ઠંડુ રાખે છે, વરસાદ લાવવામાં પણ મદદરૂપ છે. વરસાદ લાવવામાં કોણ મદદરૂપ થાય? વૃક્ષો. વૃક્ષ વનસ્પતિ અનાજ શાકભાજી ફળો ઔષધિ આપે છે. આપણે જીવનમાં એક વૃક્ષ તો વાવવું જ જોઈએ. આ ચિત્ર આપણને વૃક્ષ વાવવા માટેનો સંદેશો આપે છે. તો વૃક્ષ છે બાળમિત્રો એ આપણને ઘણી રીતે ઉપયોગી છે. 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવાય છે. વનસ્પતિ વૃક્ષ પર્યાવરણનું અભિન્ન અંગ છે. વૃક્ષના જગત પર અનેક ઉપકારો છે. વૃક્ષો હવાને શુદ્ધ રાખે છે, વાતાવરણને ઠંડુ રાખે છે, વરસાદ લાવવામાં પણ મદદરૂપ થાય છે. વૃક્ષ વનસ્પતિ અનાજ શાકભાજી ફળો ઔષધિ આપે છે. આપણા જીવનમાં એક વૃક્ષ તો વાવવું જોઈએ. આ ચિત્ર આપણને વૃક્ષ વાવવા માટેનો સંદેશો આપે છે. વૃક્ષ વાવવા માટેનો સંદેશો આપે છે.
પ્રશ્ન નંબર 17. આ સિવાય પણ તમે લખી શકો છો, વૃક્ષ છે એ હવાને શુદ્ધ બનાવે છે. 17મું, આપેલા શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. આપેલા શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. પાણીથી ભરેલો નાનો ખાડો, તો આને શું કહેવાય? ખાબોચિયો. કોઈ સુવાળી સાફ વસ્તુ સંકોચવાળી તેમાં પડતો સળ એટલે કરચલી. કપડાં સીવવાનું મશીન, સંચો. 5 વર્ષ સુધી નાના બાળકોને ભણવાનું સ્થળ, બાળ મંદિર. પ્રશ્ન 18. નીચેના શબ્દના સમાનાર્થી શબ્દ લખો. આઘું, તો દૂર અને છેટું. દૂર અને શું થાય? આઘું તો દૂર અને શું થાય? છેટું થાય. પછી અતિશય એટલે ઘણું અને પુષ્કળ. પછી ગાયબ એટલે અલોપ અને ગુમ. આ રીતે તમે લખી શકો. આઘું તો દૂર અને છેટું. ફાકડું તો ફક્કડ. કડક તો કઠણ. અતિશય એટલે ઘણું અને પુષ્કળ. હરખ આનંદ. બચકું બટકું. ગાયબ અલોપ અને ગુમ. ધમા તોફાન મસ્તી. કહ્યાગૃહ અગ્ને આજ્ઞાકિત. ફુરસદ પછી નિરાત એટલે ફુરસદ. નમણું એટલે સુંદર. નમણું એટલે શું થાય? સુંદર. બુશકોટ એટલે શર્ટ અને ખમીસ. ભાખોડિયું એટલે ઘૂંટણિયું ગોઠણ. રોફ એટલે રૂઆબ. તાકાત એટલે શક્તિ અને જોર. ચળ એટલે ખંજવાળ ખણ. ઝઘડો એટલે કજ્જો કંકાસ. શિર એટલે માથું અને મસ્તક. આ રીતે પણ તમે જવાબ પૂરી શકો છો બાળમિત્રો. તો આ જવાબ છે એ તમારે સુંદર રીતે પૂરવાના છે. આ સમાનાર્થી શબ્દ એટલે કે એના જેવો બીજો શબ્દ તમારે લખવાનો છે, બરાબર ને બાળમિત્રો? તો હવે આવડશે ને તમને લખતા. હવે વિરોધી શબ્દ. અહીંયા આપણે વિરોધી શબ્દ લખીશું. પહેલું છે આઘું, તો નજીક. હરખ, તો શોક. અતિશય, તો અલ્પ. કઠણ, તો કે નરમ. પછી નવું, તો કે જૂનું. ઉજળું, તો કે મેલું. હિંસક, તો અહિંસક. સૂનું, તો ભર્યું ભર્યું. વહાલું, તો દવલું. ગંદુ, તો ચોખ્ખું. ભીનું, તો સૂકું. ગરમ, તો કે ઠંડુ. આ રીતે તમે અહીંયા લખી શકો છો બાળમિત્રો. હવે નીચેના શબ્દોની સાચી જોડણી લખો. મૂછ, તો મૂછ. છછુદર, તો આમાં અહીંયા સાચી જોડણી છછુદર. બુશકોટ, તો બુન શ લગાડવાનું, બુશકોટ. પછી ખાબોચિયું, તો અહીંયા લખવાનું ખાબોચિયું. છી કઈ બાજુ આવે એ જુઓ બાળમિત્રો. આ રીતે અહીંયા સુંદર તમારે જોડણી લખવાની છે. છી આ બાજુ કરવાનો, બરાબર. ખિસ્સું, તો અહીંયા સ આમસે આંબળે અહીંયા સની માથે મીંડું અને ખી આ સાઈડ ખિસ્સું. ઉઝડું, તો ઉઝળું આવે. ઉઝ અહીંયા આવશે અળું. ઉઝળું. ફેર, ફેરફૂદરળી, તો ફેરફૂદર ડી અહીંયા આવશે ડી. નિરાત, તો ની આ બાજુ આવશે નિરાત. પછી બ બચુકળું, તો આવશે બ ચુ ક ડુ. અળની જગ્યાએ ડુ આવશે. ફૂસું, તો ભૂ આપણે આમ કરવાનું અને સુ આ, અને બેની માથે અનુસ્વાર.
ભ જીયુ, તો ભમાં જી પેલો છે આપણે આ જી, ભ જીયુ. શિર, શિરની શિર, શી આ બાજુ કરવાનો, શિર. ઝગડો, જની જગ્યાએ ઝ, ઝગડો. દતુડીયુ, તો દની માથે મીંડું, દંતુ ડી આ બાજુ કરવાનું, ડી યુ. પછી સૂનું, સૂનું, તો શું આપણે આ બાજુ કરવાનું, સૂનું, સૂનું. બેની માથે અનુસ્વાર. તો આ રીતે તમારે સાચી જોડણી બનાવીને લખવાનું છે. નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. સુગ ચડવી એટલે અતિશય અણગમો થવો. વાક્ય છે, ગંદા ખિસ્સાને જોઈ ભૂસકોટભાઈને સુગ ચડી. આપણે રૂઢિપ્રયોગ લખતા હોય ને બાળમિત્રો, ત્યારે આ શબ્દ આવવો જોઈએ. પહેલાં આ જે આપને આપ્યા હોય અહીંયા શબ્દ, એ જો ન આવે ને આમનામ વાક્ય બનાવો તો તમારું વાક્ય ખોટું પડે. એટલે તમે ગમે તે વાક્ય બનાવો પણ આ શબ્દ અંદર આવી જવો જોઈએ. સુખ ચડવી, એ શબ્દ આવવો જોઈએ. અહીંયા ચાકો પાડવો એટલે ગર્વ થવો, ગર્વ કરવો, રોપ થવો. હવે આપણે વાક્ય બનાવીએ એમાં ચાકો પાડવો શબ્દ આવી જવો જોઈએ. નવા કપડાં પહેરીને ચાકો પાડવો સૌને ગમે. નવા કપડાં પહેરીને ચાકો પાડવો સૌને ગમે. છૂ કરી દેવું, ભગાડવું, દૂર કરવું. ધોબી કાકાએ ખિસ્સા પર પડેલી કરચલીઓ છૂ કરી દીધી. ધોબી કાકાએ ખિસ્સા પર પડેલી કરચલીઓ છૂ કરી દીધી. જે જે કરવા, હાથ જોડીને નમન કરવા. નાનકડો નવ્ય બધાને જોઈને જે જે કરે છે. આ એકમમાંથી પ્રશ્ન નંબર 22, આ એકમમાંથી તમે જે નવા શબ્દો શીખ્યા હોય, આ એકમમાંથી તમે જે નવા શબ્દો શીખ્યા હોય તે લખો, વાંચો અને તમારું શબ્દ ભંડ વધારો. વિદ્યાર્થી જાતે કરશે. અહીંયા વિદ્યાર્થીએ જાતે કરવાનું છે. તમને લીટી આપેલી છે, આમાં આ એકમમાંથી તમે જે નવા શબ્દ શીખ્યા હોય તે લખો, વાંચો અને તમારું શબ્દ ભંડોળ વધારો. તમે આમાં આ પાઠમાંથી જે જે નવા શબ્દ શીખ્યા હોય તે વાંચો અને અહીંયા લખવાનું છે. આમ કરવાથી તમને ઘણા બધા નવા શબ્દ વિદ્યાર્થી મિત્રો મળશે. અહીંયા આપણે પાઠ 1 પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.